હું આચાર્ય ભાટિયા બરોડાથી આવું છું. છેલ્લા 32 વર્ષથી સ્પિરિચ્યુઅલ મેડિટેશન, સાઉન્ડ થેરાપી, હિલિંગ ને આ બધું કરાવું છું. અને આ બધા ઇવેન્ટમાં લોકો પોતાની જાગૃતતા થાય, વધારે હેલ્થ માટે કોન્શિયસ થાય, તો એના માટેના આ બધા સિસ્ટમ છે. જેમાં સ્પ્રે છે, જેનાથી તમે પોતાની મેડિટેશન માટે, ઘરની એનર્જી માટે, આ પ્રોટેક્શન માટે, વાસ્તુ બેલેન્સિંગ માટે આવી રીતે અલગ અલગ બધા સ્પ્રે આવે છે. જેમાં સાઉન્ડ થેરાપી છે. સાઉન્ડથી તમે પોતાની એનર્જીને પ્યુરિફાઈ કરી શકો, ઓરા જનરેટ કરી શકો, ચક્ર એક્ટિવેટ કરી શકો. એક ડિવાઇસ જે મેં પહેરેલું છે અહીંયા, હીલી ડિવાઇસ, જે જર્મન ટેકનોલોજીથી બનેલું છે અને ત્યાંથી જ આવે છે. વર્લ્ડમાં 45 કન્ટ્રી યુઝ કરે છે, જેમાંથી ઇન્ડિયા 2nd નંબર ઉપર આ કામ કરે. અત્યારે આપણે બીમાર થઈએ એટલે હોસ્પિટલમાં જઈએ છીએ, તો એની જગ્યાએ આપણી બીમારીની તૈયારી શરૂઆત થઈ ચૂકી છે શરીરમાં. તો એના માટે આ ડિવાઇસ છે, જે તમારે બીમારીથી દૂર રાખીને તમારા કોષને, તમારી ફ્રિકવન્સીને હાઈ કરે અને તમે સારી રીતે સ્વસ્થ થઈને જીવી શકો, એવી આ બધી સિસ્ટમ છે. જેમાં તમને સાઉન્ડ થેરાપી હું વગાડીને બતાવું છું કેવું લાગે છે. આ રીતે બધા સાઉન્ડ હોય, જે તમે 5-10 મિનિટ વગાડો અને થાકેલા હો, તણાવમાં હો, તો વધારે સારી રીતે શાંતિથી ઘરમાં આપણે રહી શકીએ અને આપણી લાઈફમાં સક્સેસ રહી શકીએ. તો સિંધુ ભુવન હોલમાં અમદાવાદ ખાતે ઇવેન્ટ છે 3 દિવસ, શુક્ર, શનિ, રવિ, 23, 24, 25 તારીખે આવો અને પ્રત્યક્ષ આનો અનુભવ જુઓ અને અનુભૂતિ કરો એની. થેન્ક યુ.